अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। सात दिवसीय श्रीमद्भागवत सप्ताह गौ सेवा यज्ञ અને આ ગૌ સેવાના આ મહાયજ્ઞના પંચમ દિવસના મંગલ પ્રભાતે થોડી ભગવત ચર્ચા કરીએ। એમના પૂર્વ પ્રાર્થનાનું એક પુષ્પ ભગવાન ઠાકોરજીના ચરણારવિંદમાં અર્પણ કરીએ ને ત્યારબાદ થોડી ભગવત ચર્ચામાં શ્રવણ સ્નાન કરીશું। આવો બડે ભાવ કે સાથ મેરી કૃષ્ણ કો પુકારીએ। करारविन्दे न पदारविन्दम् मुखारविन्दे विनिवेशयन्तम् वर्तस्य पत्रस्य पुटेशयानम् बालं मुकुन्दम् શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ જી હવે પીબ સ્વામૃત ચિત્તવૃત્તિ ધ્યાનિકં મોહવશાદ્ગોચર ગોવિંદ દામોદર માધવેતિ ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠંતિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ સુખમ શયાનામ નિલયે નિજેપિ નામાનિ વિષ્ણુ प्रवदन्ति मर्त्या निश्चितं तन्मयता व्रजन्ति गोविन्द दामोदर माधवेति जिहवे सदेवं भज सुन्दराणि नामानि कृष्ण મનોહરાણિ સમસ્ત ભક્ત્યાર્તિ વિનાશનાનિ ગોવિંદ દામોદર માધવેતિ સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ દેહાવસાને ઇદમેવ જાપ્યમ
गोविंद श्री कृष्ण राधा वर गोकुलेश गोपाल गोवर्धन नाथ विष्णु जी हमें पिबस्वामृत में स्तोत्र नो पाठ जे प्रेमे थी करे दामोदर दया दाने सहजे गोलोक संचरे दामोदर दया दाने दामोदर दया कृष्ण भगवान श्री सुखदेव जी महाराज श्री व्यास भगवान श्री सरस्वती मात की नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जय मुदी મોરબી ગામના આંગણે વૃંદાવન ધામ भीमाणी परिवार द्वारा आयोजित 7 दिवसीय श्रीमद् भागवत सप्ताह गौ सेवा यज्ञ अने आ गौ सेवा यज्ञना 5મ દિવસના मंगल प्रभाते उपस्थित रहेला तमाम वडीलो माताओ आमंत्रित मेहमान श्रीओ तेमज लक्ष्य टीवी चेनलना माध्यम थी आ कथानु रसपान करी रहेला तमाम भाविक भक्तोनु यजमान परिवार गंगा स्वरूप जीवतीबेन बाबूभाई भीमाणी तेमना 3 संतानो श्रीमान वलमजी भाई बाबूभाई भीमाणी श्रीमान दिनेश भाई बाबूभाई भीमाणी अने यजमान श्री अशोक भाई बाबूभाई भीमाणी अने एमनो आ संपूर्ण भीमाणी परिवार आप सौनु 5મા દિવસના मंगल प्रभाते हार्दिक स्वागत करे छे अने आप सौने आ मनोरथी परिवारना व्यासपीठ तरफथी जाजा करीने जय श्री कृष्ण। આજે આપણા ભારત વર્ષનો એક રાષ્ટ્રીય તહેવાર 26મી જાન્યુઆરી આપ સૌને भीमाणी परिवारना आंगणे थी आ चाली रहेली आ ज्ञान गंगा गौ सेवा यज्ञना
पांचवा दिवस आज 26 जनवरी ना दिवस। अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। आप बधाने आ राष्ट्रीय त्योहार ने आप सब ने खूब खूब शुभकामना। भारतवर्ष में आपड़े रहिए छे एटले तो कहू गमे छे। सारे जहां से अच्छा हिंदू सीता हमारा हमारा, सारे जहां से अच्छा हम बुलबुले हैं इसके, ये गुल सीता हमारा हमारा, सारे जहां से अच्छा हिंदू सीता हमारा हमारा, सारे जहां से अच्छा। अपने ज भारतवर्ष ना संतान होय नागरिको પણ કરુણા મને એ થાય છે દિવસે ને દિવસે આપણી સંસ્કૃતિ ધીમે ધીમે નાશવંત થતી જાય છે। તમે જુઓ પહેલાનો એક સમય હતો આપણા હિન્દુ ધર્મનો કોઈ પણ તહેવાર આવે એટલે માણસો મંદિરમાં જતા, રામનવમી હોય તો ભલે, જન્માષ્ટમી હોય તો ભલે, શિવરાત્રિ હોય તો ભલે, આ બધા જ મંદિરોની અંદર ખૂબ ભીડો ભરાતી અને આજ એની એજ આ ભારત વર્ષની ધરામાં જન્માષ્ટમીનો તહેવાર આવે, બીજા અન્ય કોઈ તહેવાર હોય તો એ સમયમાં આપણે મંદિરોમાં જવાનું ટાળ્યું છે। છવ્વીસમી જાન્યુઆરી હોય તો એ ભલે અને 15 ઓગસ્ટ હોય તો એ ભલે, એક સમય હતો કે ગામના તમામ વ્યક્તિઓ એક સ્કૂલમાં જતા, જે જગ્યાએ પણ ધ્વજ વંદનનો કાર્યક્રમ થવાનો હોય ત્યાં આગળ જતા હતા અને આજે એનો એ જ પર્વ, એનું એ જ સ્થાન પણ વ્યક્તિઓમાં કોણ હોય। સ્કૂલમાં થયું હોય તો સ્કૂલના બાળકો સિવાય ગામના કદાચ વધીને 5-7 વ્યક્તિઓ, બીજું કોઈ નહીં। આપ સૌને મારી પ્રાર્થના છે, બીજું કઈ ગર્વ કરીએ કે ન કરીએ પણ એટલું તો ગૌરવ રાખજો કે અમે ભારત માતાના સંતાન છીએ, અમે હિન્દુ રાષ્ટ્રના સંતાનો છીએ। પણ અત્યારના સંતાન, અત્યારના તમામ યુવાનોને, તમામ સ્ત્રીઓને, તમામ જીવાત્માઓને, મનુષ્ય માત્રને જ્ઞાતિ પ્રત્યેનું ગૌરવ વધી ગયું, રાષ્ટ્ર પ્રત્યેનું ગૌરવ ઘટી ગયું છે। આ એ જ ભારત દેશ છે કે જેની અંદરથી કેટલી ચેતનાઓ જાગૃત થઈ છે, કેટલી ચેતનાઓ। તો આપ સૌને આ પર્વની ખૂબ ખૂબ શુભકામના સાથે આજે પંચમ દિવસમાં મંગલ પ્રવેશ, ગઈકાલ હેને આનંદ કર્યો,
नंद घेरे आनंद भयो जय कन्हैया लाल की। नंद घेरे आनंद नंद घेरे आनंद भयो जय कन्हैया लाल की। नंद घेरे आनंद भयो जय कन्हैया लाल की। हाथी घोड़ा पाल की जय कन्हैया लाल की। हाथी घोड़ा पाल की जय कन्हैया लाल की। हाथी घोड़ा नंद घेरे आनंद भयो जय कन्हैया लाल की। नंद घेरे आनंद भयो जय कन्हैया। એવો આનંદ આનંદ બાબાના આંગણામાં થયો હતો હજારો વર્ષના પૂર્વ, અને એ આનંદ આજે ફરીવાર અહીંયા ભીમાણી પરિવારના આંગણે જ ગઈકાલે સૌ મન મૂકીને નાચ્યા। કારણ કે નંદ બાબાના આંગણામાં ઈશ્વરનું પ્રાગટ્ય થયું છે, અને જ્યારે ભગવાન પ્રગટે ત્યારે આનંદ જ હોય। હું હંમેશા કહેતો રહ્યો છું, ભગવાનનું પ્રાગટ્ય થાય છે, ભગવાન જન્મ ન લે, ભગવાન તો પ્રગટે છે। જન્મ તો જીવ ધારણ કરે છે, જીવ જન્મે અને ભગવાન પ્રગટે છે। બિપ્રદેનુ સુર સંત હિત લીન મનુજયવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા, ગુણ ગો નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા। જીવ પ્રારબ્ધને ભોગવા માટે જન્મે છે, અને ઈશ્વર પોતાની ઈચ્છાથી પ્રગટ થાય। નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા, ગુણ ગોપા। એ નંદ બાબાના આંગણામાં ભગવાનનું પ્રાગટ્ય શું કામ? પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતાં, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે। ભગવાનનું પ્રાગટ્ય એટલા માટે થાય છે, જ્યારે જ્યારે આ ધરતી ઉપર રહેલા ધર્મને હાનિ થઈ છે। ગ્લાનિર્ભવતિ ભારત, આ ધર્મને હાનિ થઈ, અસુરો વધ્યા છે, ત્યારે ત્યારે ભગવાન પ્રગટ્યા છે। રામચરિત માનસ પણ સાક્ષી પૂરે, અહીંયા ભગવાન સ્વયં કૃષ્ણ ગીતાજીમાં કહ્યું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, જબ જબ હોય ધર્મ કી હાનિ બાઢહી બઢત અસુરયહી માની। જ્યારે જ્યારે ધર્મને હાનિ થઈ, અસુરો વધ્યા છે, ત્યારે ત્યારે ભગવાનનું પ્રાગટ્ય થયું છે। શા માટે? તબ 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 પ્રભુ ધરે વિવિધ શરીરા, હર હર કૃપા નિધિ સજ્જન પ્રભુ,
પીરા ત્યારે ત્યારે ભગવાન આવ્યા છે. જ્યારે જ્યારે આ ધરતીમાં અસુરો વધ્યા છે, અસુરો જ્યારે વધ્યા અને એ સમયે ભગવાનનું પ્રાગટ્ય, ગંગાના કિનારે બેઠેલા નંદ એ સુખદેવજી મહારાજ અને રાજા પરીક્ષિત, ભાગવતની ચર્ચા ચાલે છે ને એની અંદર બરાબર નંદ મહોત્સવનો પ્રસંગ આવ્યો અને એ સમયે શુક મહારાજ કહે છે કે રાજા સાંભળ, દ્વાપર યુગની અંદર જે નંદ બાબાના આંગણામાં જે નંદ મહોત્સવ ઉજવાયો ને એ મહોત્સવની તને હું કથા કરું, તું સાંભળ. શું નંદ મહોત્સવ? નંદ બાબાના ઘરે એક સંતાનનો, એક બાળકનો જન્મ થયો. એને ખબર નથી આ બ્રહ્મ છે, આ તો બાળક છે. બાળક હતું એને એમ કે મારે ત્યાં દીકરો થયો, એટલે દીકરાના જન્મોત્સવના પ્રસંગે એમણે શું કર્યું? નંદ બાબાએ શું કર્યું અને દીકરાના જન્મોત્સવ સમયે શું કરવું જોઈએ એની કથા, એટલે નંદ મહોત્સવ. અને નંદ મહોત્સવનું વર્ણન કરતા સુખદેવજી ગાય છે. શ્રી શુક ઉવાચ, નંદ સ્વાત્મજ ઉત્પન્ને જાતાલાદો મહા આહુય વિપ્રાન વેદજ્ઞાન સ્નાતઃ સુચિરં કૃતઃ. નંદ બાબાના આંગણામાં આવેલા જે બ્રાહ્મણો, એ બ્રાહ્મણોને નંદ બાબાએ દાન આપ્યા છે. આહુય વિપ્રાન વેદજ્ઞાન આવેલા વિદવદ્ બ્રાહ્મણોને નંદ બાબાએ દાન આપ્યું છે. સ્નાતઃ સુચિરલં કૃતઃ, અલંકારો આપ્યા છે, ગાયોના દાન આપ્યા છે, ધનના દાન આપ્યા છે. ભાગવતમાં તમે લખ્યું છે કે નંદ બાબાએ મોટા મોટા તલના પર્વતો બનાવ્યા અને એ પર્વતો બ્રાહ્મણોને દાનમાં આપ્યા છે. કારણ એ બ્રાહ્મણોએ સંતાન ગોપાલના પાઠ કર્યા હતા નંદ બાબાના આંગણે. વાચયિત્વા સ્વસત્યયનમ જાત કર્માત્મજસ્ય વે કારયામાસ વિધિવત પિતૃદેવાર્ચનમ તથા. નંદ બાબાના આંગણામાં આવેલા બ્રાહ્મણોને, પિતૃઓને વંદન કરી અને અંતે પેલા બ્રાહ્મણોએ જાત કર્મ સંસ્કાર કર્યા. એવા ગોપીઓ ભાત ભાતના શણગાર સજી આવે, અષ્ટમીની રાત્રે ભગવાનનું પ્રાગટ્ય અને નવમીની સવારે ભગવાનનો જન્મોત્સવ એ નંદ બાબાના આંગણામાં ઉજવાયો છે. આવ્યો અંધારી રાતે, પણ અહીંયા એક કૌતુક બહુ આનંદ ભરેલું છે. રાજા જન્મે મહેલમાં અને ચોર જન્મે જેલમાં. રામજીનું પ્રાગટ્ય મહેલમાં થયું અને ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય જેલમાં. પણ કૌતુક એ વાતનું છે કે પોતે જન્મો જેલમાં અને વળી પાછો આવ્યો છે બધાને છોડાવવા. જન્મો જેલમાં અને આવ્યો છોડાવવા. એ અષ્ટમીની રાત્રિ અને ભગવાન નંદ નંદન, યશોદાનંદન, દેવકી પુત્ર મથુરાના કારાવાસમાં પ્રગટ થયા છે.
रैन अंधेरी चंद्र स्वरूपी आ गए आ गए। मात यशोदा और सखियन को भाग गए कांधे काली कामलिया मुखमल कावे काना नयन न चाहते आए मेरे घर आए। छुम छुम बाजे घूघरिया सब दिखलावे काना मेरे घर आए काना मेरे घर आए। छुम छुम बाजे घुघरिया सब दिखलावे काना मेरे घर आए काना सखिया सुध बुध खो गई सुन कर बंसी सखिया सुध बुध खो गई दर्शन करके मैं तो पावन हो गई दर्शन करके मैं तो पावन से प्यारे सावरिया ऐसे प्यारे सावरिया भाग्य जगाते आए मेरे घर आए काना मेरे घर आए। छुम छुम बाजे सुहावणी सुहावणी
संग लगावे सब गज गामिनी गामिनी आनंद मंगल गावे सब गज गामिनी गामिनी झरमर बरसे ने हुलिया भक्त जन गुण तो गाए रंग उड़ाते आए मेरे घर आए बजे घुघरिया के बाजे सब दिख लावे काना मेरे घर आए काना मेरे घर आए मेरे घर आए काना मेरे घर आए मेरे घर आए काना मेरे घर आए मेरे घर आए काना मेरे બાબાના આંગણામાં બધા લોકો આનંદ કરે છે. એવો આનંદ ઉજવાયો કે લોકો બહાન ભૂલ્યા છે. ભાગવતના માધ્યમથી નામનો મહિમા, નામનો મૂળ ગુણ શું, મૂળ અર્થ શું તો બતાવ્યું. નંદનો અર્થ છે જે બીજાને આનંદ આપે એ નંદ છે. જે બીજાને આનંદ આપે છે એ નંદ છે. બીજી વાત, યશોદા કોણ છે? તો કહે છે કે જે બીજાને યશ આપે એ યશોદા છે. અને આ દુનિયામાં સૌથી અઘરું કામ પોતાની જિંદગીમાં મળેલો યશ બીજાને આપવો, સૌથી અઘરું કામ છે. એવો નંદ મહોત્સવ ઉજવાયો અને એ નંદ મહોત્સવની ઉજવણીની કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે. ત્યારબાદ આગળ જતા ભાગવતમાં એમ કહેવાય છે કે ભગવાનનું પ્રાગટ્ય થયું એટલે વૈકુંઠમાંથી સ્વયં લક્ષ્મી પણ વ્રજમાં આવી અને નંદ બાબાના આંગણામાં રહ્યા છે. અને આમ પણ ભગવાન મળે એટલે બધું જ મળી જાય. એક ભગવાન મળે એટલે બધું મળે. પણ આપણે શું કરીએ, ભગવાનની પાસે એક એક વસ્તુ માગીએ. ભગવાનની પાસે આપણે એક એક વસ્તુને માંગતા હોઈએ છીએ. ભગવાન પાસે એક એક વસ્તુ માંગવા કરતા ખુદ ભગવાન કો હી માંગો, ભગવાન કો ચાહો. મનુષ્ય અવતારમાં આપણે બહુ બધી વસ્તુને ચાહીએ પણ એમાં કહેવાય છે કે ઈશ્વર સે ન મત ચાહો, ખુદ ઈશ્વર કો હી ચાહો, ખુદ ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો. એવી આ ગાથા. આજે વૈકુંઠ વામણું બની ગયું છે.
આજે વૈકુંઠ વામણું બન્યું છે. કારણ ભગવાન નારાયણ પણ આવી ગયા અને સાથે સાથે લક્ષ્મી પણ આવ્યા છે. અને અહીંયા ભગવાનના પ્રાગટ્યોત્સવમાં ભાત ભાતના વાજિંત્રો વાગ્યા છે અને એ સમયે ભાગવતની અંદર ભગવાન સુખદેવજી મહારાજ ગાય છે. અવાદ્યંતમ વિચિત્રાણિ વાદિત્રાણિ મહોત્સવે. એ મહોત્સવમાં એવા વાજિંત્રો વાગ્યા, કૃષ્ણે વિશ્વેશ્વરે અનંતે નંદસ્ય વ્રજમાગતે. નંદસ્ય વ્રજમાગતે. નંદજીના ઘરે જ્યારે ભગવાન વ્રજમાં પધાર્યા અને એ લાલનજી, એ ઠાકુરજી, એ ઠાકોરજીના આવવાના પ્રસંગે દુદુંભી નાદો એમનમ પોતાની જાતે વગેડ્યા છે. આઠમની રાત્રે ભગવાન પધાર્યા, નવમીની સવારે ભગવાનનો મહોત્સવ થયો. ધીમે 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 દિવસો પસાર થવા લાગ્યા અને એમાં હવે આવી બારસ. બારસનો દિવસ એટલે ભગવાન શિવજી સ્વયં પ્રભુ બાલકૃષ્ણના દર્શન માટે આવે એની કથા છે. કૈલાસમાં રહેલા ભગવાન શિવને થયું કે હવે મારો ઈષ્ટદેવ બાલ સ્વરૂપ, રામાયણમાં ભગવાન જુઓ, રામચરિતમાનસમાં પણ, ત્રેતાયુગમાં ભગવાન રામનું પ્રાગટ્ય થયું ત્યારે પણ ભગવાન શિવ એના દર્શન માટે ગયા હતા, અને ભગવાન કૃષ્ણનું જ્યારે પ્રાગટ્ય દ્વાપર યુગમાં થયું તો પણ ભગવાન શિવ એ કૃષ્ણના દર્શન માટે ગયા છે. સ્વયં ભગવાન શિવ એમ કહે છે કે ભગવાનના અવતારમાં ભગવાન જેટલા પણ બાલ સ્વરૂપમાં પ્રગટે છે એ તમામ બાલ સ્વરૂપ મારા ઈષ્ટદેવ છે, એ મારા ઈષ્ટદેવ છે. એટલે ભગવાન શિવ પોતે સ્વયં ભગવાન બાલકૃષ્ણના દર્શન માટે આવે છે. રામચરિત માનસની કથા કરતા પહેલા પણ ભગવાન શિવ, જુઓ તમે, ભગવાન કથા કરે ત્યારે પણ ભગવાન મંગલાચરણ કરે છે. તો આ મંગલાચરણ સ્વયં ભગવાન કોનું મંગલાચરણ? તો રામચરિત માનસમાં એમ કહ્યું છે, જૂઠે ઉ સત્ય જાહી બિનુ જાને, જીમિ ભુજંગ બિનુ રજુ પહિચાને, જેહી જાને જગ જાઈ હેરાઈ, જાગે જથા સપન ભ્રમ જાઈ. ભગવાન શિવ મંગલાચરણ કરીને પછી ભગવાન શિવને થયું કે લાવ હું કૃષ્ણના દર્શન કરવા માટે જાઉં, મારા ઈશ્વદેવના દર્શન કરવા માટે જાઉં. ભગવાનના દર્શન કરવા માટે જવાની જે આ ભાવના થઈ, પણ વિચાર આવ્યો કે ભગવાન તો આટલા નાના છે તો એ કાંઈ બજારમાં તો ફરતા નહીં હોય, શેરીઓમાં રમતા નહીં હોય, તો મને દર્શન કેમ થાય, મને ભગવાનના કેમ દર્શન થશે? એટલે એ સમયે ભગવાન શિવ હજી જવાની તૈયારી કરે ને ત્યાં પેલા નંદી આદિ ગણો તૈયાર થયા. ભગવાનને કહે છે, પ્રભુ અમને લેતા જાઓ ને સાથે, અમારે આવવું છે. ભગવાન શિવ કહે છે, અરે નંદી, બધા સાથે જશું ને તો કોઈને દર્શન નહીં થાય, કોઈને દર્શન નહીં થાય, પણ પ્રભુ અમને લઈ જાઓ, મારે ભગવાનના દર્શન કરવા છે.
ભગવાને એને સમજાવ્યા એટલે નંદી આદિ ગણો સમજી ગયા, પણ ભગવાનની સાથે પેલા શેષનાગ તૈયાર થયા, પ્રભુ મને લઈ જાઉં સાથે. ભગવાન શેષને એમ કહે છે, શેષ હું જઈ આવું અને આવીને તમને જે માર્ગ આપું એ માર્ગ ઉપર તમે જઈ આવજો અને દર્શન કરી આવજો. અત્યારે બધા સાથે જશું તો કોઈને દર્શન નહીં થાય. નંદી આદિ ગણો સમજી ગયા પણ શેષ નારાયણ ન સમજ્યા. ભગવાનને કહે છે, પ્રભુ મને તો સાથે લઈ જ જાઓ, કારણ કે મારે એ જોવા આવવું છે કે જે નારાયણ મારા શરીરની પથારી કરી અને સમુદ્રમાં સૂવે છે એના એ જ નારાયણ આજ ઘોડિયામાં કેવા લાગે છે, મારે જોવા આવવું છે, મને લઈ જાઓ તમે, પારણિયામાં કેવો લાગે મારો ઠાકુર. અને બાબા શિવે જોગીનું રૂપ લીધું, અને ગોકુળની ગલીઓમાં આવ્યા છે. ગોકુળની ગલીઓમાં આવી અને બાબા શિવ આમ ભ્રમણ કરે છે, અને એ સમયે એક ગોપી ભગવાન શિવને જોવે છે. ભગવાન શિવને ગોપી જોઈ ગઈ એટલે ગોપીએ સામે ચાલીને ભગવાનને પ્રશ્ન કર્યો, બાબા નમસ્તે. બાબાએ નમસ્તે કર્યા, ગોપીએ સામે ચાલીને બાબાને પ્રશ્ન કર્યો, બાબા જ્યોતિષી હોવ એવું લાગે છે અને દોડવું તું ને ઢાળ મળ્યો. મનમાં ભગવાનને લાઈટ થઈ ગઈ કે કદાચ જ્યોતિષી બનાય, ઓલાના જોશ જોડાવા લઈ જાય અને દર્શન થઈ જાય. અરે હા ગોપી, મેં જ્યોતિષી હું. ગોપી ચાલુ કર્યું વ્રજભાષમ, બાબા આપકો પહેલે કભી યહાં પર દેખા તો નહીં, આજ પહેલી બાર ઈ દેખા હે ગોકુલ મેં, બ્રિજ મેં, આજ વૃંદાવન મેં આપ પહેલી બાર આયે હુએ. અરે હા મેં પહેલી બાર આયા છું, કૈલાસ સે આયા હું. અચ્છા તો આપ એક કામ કીજીએ, હમારી યશોદા મૈયા કે વહાં એક બચ્ચા હુઆ હૈ, એક બેટા હુઆ હૈ, આપ ઉનકે જ્યોતિષ કા કર્મ કર દેંગે ક્યા, આપ ઉસકી કુંડલી નિકાલ દેંગે. બાબા મનમાં હરખાણા, ગોપી જલ્દી લઈ જાય, ઈજ કરવા આવ્યો છું. અરે હા હા ચલો. બાબા શિવને સાથે લઈને ગોપી જાય છે. આંગણામાં ગયા, નંદ બાબાના આંગણામાં જઈને બાબાને કહે, તમે અહીંયા ઉભા રહો, હું હમણાં આવી. ગોપી એકદમ દોડતા દોડતા ઘરમાં જાય છે ને, એ યશોદા, યશોદા, ઓ યશોદા, અરે જરા બહાર તો આવ, હું કોને લઈને આવી છું. એ ભાઈ આ સામે ઓલી મંત્રણા ચાલુ છે ને, એને કયો ને આમ આમ પાછળ વ્યા દે. તમને એમ લાગતું છે તમારો અવાજ એને જ પહોંચતો, થોડીક મારા બાપ મારા ઉપર દયા કરો, કાલ નો દી. હવે ચાર્જરની પિન હલી જાય ને પછી આખો દી મોબાઈલ પડ્યો રહે ને તો એ ચાર્જ ન થાય. એમ આ મેં તમને પહેલા દિવસે કહ્યું હતું કે અહીંયા કાંઈ પેન ડ્રાઈવ ભરાવવામાં નથી આવતી કે બધું રેકોર્ડિંગ હોય ને વગેરે જાય. ભગવાન બાલકૃષ્ણ સુતા છે પારણિયામાં ઓરડામાં, અને યશોદા ઘરના કામ કરે છે એટલે પેલી ગોપી દોડતા ગઈ છે. ગોપી જરા અવાજ મોટા મોટાથી બોલતી હતી એટલે યશોદા મૈયા પાસે ગઈ, એટલે યશોદા કહે છે, એ ગોપી આટલી બુમાબુમ શાની કરે છે, જરા નિરાતે બોલ ને, મારો લાલો સૂતો છે, જાગી જશે.
अरे माँ तमे बाहर तो आवो, हूँ कोने लईने आवी छुं? अरे गोपी पण तू कोने लईने आवी छे आटली बधी हरख गेली थई छो? अरे माँ हूँ एक ज्योतिषी बाबा ने लईने आवी छुं, चालो आपणे लालाना जोश જોડાવીએ। हे ज्योतिषी ने? चलो लाला ने आम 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 गोपी नो हाथ पकड़ी यशोदा दौड़ता जाए छे। आंगण में गया अने बराबर आम ओरडामांथी उमर वटी ने बाहर गया अने बराबर ज्यां सीढ़ी हजी उतरे पगथिया उतरे ने सामे जुए त्यां तो बाबा बैठा छे। बाबा ने जोया ने यशोदा नी आंखों फाटी गई। गोपी तू आ कोने लई आवी छो? मारे आनी पासे जोश नथी जोड़ावा हो, आनु रूप तो जो, आनी पासे जोश जोड़ावू तो कदाच मारो लालो आने जुवे अने कदाच डरी जाए अने आनी नजर मारा छोकरा ने लागी जाए तो? मारे जोश नथी जोड़ावा, भगवाने रूप लीधुं तुं आखुं, आखा शरीर बहुत लगावी छे, एक हाथ में त्रिशूल छे डमरू छे, कपाल में त्रिपुंड शोभे, भाळनी अंदर चंद्रमा, भगवाने सरस सरस मजाना घरेणा पहेराता, भोरिंगना घरेणाओ हता भगवान पासे, गळामां शेष नाग अने कानमां नागणियोना कुंडळ भगवाने कर्या छे, हाथना बाजूबंद नागणियोना, आवुं रूप भगवाननुं विचित्र जोयुं अने पछी कोई एम कहे कि मारे आनी पासे जोश जोड़ावा छे? माए घसीन ना पाड़ी दीधी, मारे गोपी जोश नथी जोड़ावा आनी पासे। गोपी कहे छे काम करो मां, हूँ बाबा ना पाड़ी दऊं, तमे थोड़ी दीक्षा आपी दो, बाबा जता रहेश। बाबा जता रहेश। पेली गोपी आवीने भगवान शिव ने कहे छे बाबा अत्यारे अमारो यशोदा माड़ी नो छोकरो सूतो छे ने एटले अमारे जोश नथी जोड़ावा, बीजी वक्त अमारे ज्यारे जोश जोड़ावा हशे ने त्यारे तमने बोलावी जशुं, तमारो कोई विजिटिंग कार्ड होय तो देता जाओ, तमारो मोबाइल नंबर होय तो आपता जाओ। बाबा शिव मनमाने मनमा एम कहे छे कि एक युक्ति मळी हती ए पण निष्फळ गई, एक युक्ति मळी हती। ए समय यशोदा मैया थाळ भरी अने भिक्षा लईने आव्या छे कि लो बाबा आ भिक्षा लई लो। ले भिक्षा निकली नंदराणी कंचन थाल धरायो, लो भिक्षा जोगी जाओ आसन पर बालक मेरो डरायो। बाबा आ भिक्षा लई लो अने तमे तमारा आसने जाओ, मारे कई तमारी पासे जोश नथी जोड़ावा, मारो छोकरो बी जाय तमने जोईने। भगवान शिव एम कहे छे मनमान मनमां, अरे मां तू आटलो खजानो थाळ भरीने लईने आवे, सोनाना थाळ भरीने तू मने भिक्षा देवा माटे आवे एमां नवाई नथी, कारण के तारा घरमां खजानो जेटलो पड्यो छे अने सौथी मोटो खजानो तो यशोदा हजी तारा घોડિયામાં પડ્યો છે, સૌથી મોટો ખજાનો ઘોડિયામાં પડ્યો છે, એને લઈ આવો। પણ ભગવાન શિવ એમ કહે છે કે લાવ યશોદાને કહી દઉં કે મારે આ તારા ધન દોલતને શું કરવા છે, હું તો તારા છોકરાના દર્શન કરવા માટે આવ્યો છું, મને દર્શન કરાવી દે એટલે હું વયો જાઉં, કારણ કે જે કામથી આવ્યો છું એ શું કામ છુપાવું, જે કામ અને વાસ્તે આવ્યો છું એ કામને હું રજૂ કરી દઉં, એને બતાવી દઉં, જૂઠું બોલવાનો શું ફાયદો। અને આમ પણ ભગવાન શિવ એમ કહે છે કે કપટ કરે કોઈ દિવસ કૃષ્ણ મળે નહીં સાહેબ, કપટ હોય ને કૃષ્ણ ન હોય, જિંદગીમાં કપટ ન કરશો। ખોટું ન કરશો અને ખોટું કરશો તો એનું ફળ તમારે આપવું પડશે, આપવું પડશે અને આપવું જ પડશે, એમાં કોઈ સંશય નથી, આજ નહીં તો કાલ એનો બદલો તમારે ચૂકવવો જ પડશે। બદલો ભૂરા બુરા યા ભલાનો અહીં જ આપવો પડે છે સાહેબ, તમે કોઈનું સારું કરો તોય ભલે અને કોઈનું ખરાબ કરો તોય ભલે, તમારે આપવો જ પડે છે।
બાબા શિવેમ કહે છે, માં ના ચાહીએ તેરી દોલત દુનિયા ઓર ન કંચન માયા, અપને લાલ કા દર્શ કરા દે મેં દર્શન કો આયા. મારે નથી તારી કોઈ દોલત, કોઈ દુનિયા, કોઈ ભેટ, કોઈ સોગાદ, મારે કશું નથી જોતું. મારે તો બસ માત્ર તારા છોકરાના દર્શન કરવા છે. હું દર્શન કરવા માટે આવ્યો છું, મને દર્શન કરાવી દે એટલે હું વયો જાઉં. ભગવાન શિવે કહ્યું મને દર્શન કરાવી દો એટલે હું વયો જાઉં. અને એ જ સમયે માતા યશોદાએ કીધું, બાબા સાંભળી લો, ભિક્ષા લેવી હોય તો ભલે અને ન લેવી હોય તો ભલે, મારો છોકરો તમને આજે જોવા નહીં મળે ને કાલે નહીં મળે, જવા દો. પણ આ તો બાબા શિવ હતા એટલે એ માની જાય હતા નહીં. એટલે બાબા શિવે કહ્યું કે તો સાંભળી લે યશોદા, જ્યાં સુધી મને તારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી આ બાવો તારું આંગણું મૂકીને હવે બારો નહીં જાય. અહામ લેખનો નાદ કર્યો, આંગણામાં ત્રિશુલ ખોડી દીધું અને બાબા પદ્માસન વાળીને બેસી ગયા. આંખો બંધ કરી દીધી છે, આંખો બંધ કરી. अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए. सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को, हाँ, और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए.